તમારા માટે એક બહુ જ સારી ગુડ ન્યૂઝ છે. જો આ સ્ટ્રેટેજી તમે આખા વર્ષમાં 3 વાર પણ એપ્લાય કરી દીધી ને તો પણ તમે અહીંયાથી આખા વર્ષનો પ્રોફિટ કમાઈ શકશો. આ રીતના મોમેન્ટમને તમે કેપ્ચર કરતા શીખી ગયા ને તો 100% તમે સ્ટોક માર્કેટથી સારો પ્રોફિટ કમાઈ શકશો. સૌથી મેઇન વસ્તુ, આ કોર્સ 100% ફ્રી રહેવાનો છે આપણા બધા ગુજરાતી ભાઈઓ માટે. તો જો મારા ભાઈ આ રીતનો વેમ તમારા મગજમાં હોય તો કાઢી નાખજો. જો આ રીતે આ સ્ટ્રેટેજીને ખોટી રીતે યુઝ કરશો ને તો 100% અહીંયાથી પ્રોફિટ તો નહીં થાય પણ લોસ જ થશે. નમસ્કાર મિત્રો, આજે હું તમારા માટે એક જબરદસ્ત ટ્રેડિંગ સ્ટ્રેટેજી લઈને આવ્યો છું. મિત્રો, આજના આ વિડીયોની અંદર જે સ્ટ્રેટેજી, જે સેટઅપ હું તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું ને, આ સેટઅપની મદદથી તમે જ્યાંથી પણ બાય કરો ને ત્યાંથી માર્કેટ ઉપર જાય તો પણ તમને પ્રોફિટ થશે અને ત્યાંથી માર્કેટ ઇવન જો નીચે જતું રહ્યું ને તો પણ તમે પ્રોફિટ કમાશો. કારણ કે આ એક બહુ જ પાવરફુલ સ્ટ્રેટેજી છે. હવે આ સ્ટ્રેટેજી શું છે, કેવી રીતે યુઝ કરો અને કેવી રીતે આ સ્ટ્રેટેજીનો યુઝ કરીને તમે પૈસા કમાઈ શકો છો, એની કમ્પ્લીટ ડિટેલ્સ આગળ હું તમને લેપટોપમાં બતાવીશ. પણ જો તમે મોબાઈલથી ટ્રેડિંગ કરો છો તો મોબાઈલ ફોનમાં પણ તમે સેમ સ્ટ્રેટેજીનો યુઝ કરી શકો છો. કારણ કે મિત્રો, સ્ટ્રેટેજી એક એવી છે ને કે જ્યાંથી તમને ટ્રેન્ડિંગ માર્કેટ ક્યારે પણ મિસ ન થાય. અને પર્સનલી આપણે વાત કરીએ ને, આપણે બધા છીએ ઓપ્શન બાયર, અને ઓપ્શન બાયરને શું હોય છે કે ક્વિક મોમેન્ટમ જોઈએ. તો આ સ્ટ્રેટેજીની મદદથી તમારો જે પણ ટાર્ગેટ છે ને એ 100% અચીવ થશે. તો મિત્રો, જો તમે પણ ઓપ્શન ટ્રેડિંગ કરીને પૈસા કમાવા માંગતા હોય તો આજનો આ વિડીયો તમારી માટે સ્પેશિયલ છે. એની સાથે સાથે એક વાતની ચોખવટ કરવા માંગીશ કે જે સ્ટ્રેટેજી હું તમને ફ્રીમાં આપું છું ને મારા ભાઈ, એ સેમ સ્ટ્રેટેજી તમે યુટ્યુબ ઉપર સર્ચ કરીને જોજો. ત્યાં લોકો કોર્સ સેલ કરે છે આ સ્ટ્રેટેજીના નામે અને એના બદલામાં 5,000 ને 10,000 રૂપિયા ચાર્જ કરે છે. હવે કોર્સથી યાદ આવ્યું કે ચલો આ સ્ટ્રેટેજી તો ફ્રીમાં દઈશ, પણ એની સાથે સાથે તમારા માટે એક બહુ જ સારી ગુડ ન્યૂઝ છે. આપણે જે વાત કરી હતી ને ગુજરાતી કોર્સની, તો એનો બધો જ પ્લાનિંગ કમ્પ્લીટ થઈ ગયો છે અને બહુ જ જલ્દી આપણી ચેનલ ઉપર લોન્ચ પણ થઈ જશે. હવે આમ વાત કરીએ ને તો આ 1લી તારીખથી જ મારો પ્લાનિંગ હતો કે ચલો આપણે કોર્સ ફ્રીમાં લોન્ચ કરી દઈએ. પણ મને વિચાર આવ્યો કે યાર અત્યારે ઇન્ડિયાની અંદર ઇલેક્શનનો માહોલ ચાલે છે અને ખાસ કરીને આ સમયે છે ને માર્કેટ બહુ જ વધારે વોલેટાઇલ હોય છે. તો હું એવું ઈચ્છું છું કે એકવાર આ ઇલેક્શનનો રિઝલ્ટ આવી જાય, ધીમે ધીમે માર્કેટ કૂલ ડાઉન થઈ જાય ને તો એમાં હું તમને લાઈવ માર્કેટની અંદર બધી જ વસ્તુ સારી રીતે શીખવાડી શકું. એટલે કોર્સમાં એકાદ વીકનો ડિલે આવશે પણ 100% એક વાત તો કન્ફર્મ છે મારા ભાઈ, આ કોર્સ એક એવો કોર્સ છે જેના મદદથી તમે એક સક્સેસફુલ ઇન્વેસ્ટર ને ઇવન સક્સેસફુલ ટ્રેડર બની શકીશો. સ્ટોક માર્કેટને સારી રીતે સમજી શકશો અને સ્ટોક માર્કેટને એઝ અ કરિયરના રૂપમાં પણ મારી જેમ લઈ શકશો. એની સાથે સાથે સૌથી મેઇન વસ્તુ, આ કોર્સ 100% ફ્રી રહેવાનો છે આપણા બધા ગુજરાતી ભાઈઓ માટે અને આ કોર્સ આ ચેનલ ઉપર જ આવવાનો છે. તો આ આપણું છે કોર્સનું અપડેટ. હવે વાત કરીએ વિડીયોની, તો જબરદસ્ત સ્ટ્રેટેજી છે. પ્લીઝ આ વિડીયોને અંત સુધી જોજો. જો મારા ભાઈ, સ્ટ્રેટેજી તો ફ્રી છે પણ નાની એવી રિક્વેસ્ટ હું તમને કરવા માંગીશ કે ભાઈ વિડીયો પસંદ આવે, સ્ટ્રેટેજી પસંદ આવે તો એક લાઇક તો કરો યાર. વિડીયોમાં લાઇક બહુ જ ઓછા આવે છે. એની સાથે સાથે કોમેન્ટ કરો કે તુષારભાઈ કેવી મને સ્ટ્રેટેજી લાગી, અથવા તો હું એ સ્ટ્રેટેજીથી અત્યારે ટ્રેડિંગ કરું છું તો મને પ્રોફિટ થાય છે, લોસ થાય છે, જે પણ થાય છે એ શેર કરો તો મને પણ ફીડબેક મળે કે મારે તમારી માટે કેવા વિડીયો બનાવવા પડે. અને એની સાથે સાથે કહેવા માંગીશ કે આ વિડીયોને બીજા લોકો સાથે શેર કરો. કારણ કે આપણા ગુજરાતની અંદર ઘણા બધા લોકો ટ્રેડિંગ કરે છે પણ એ લોકોને ખબર જ નથી કે પ્રોફિટ કેવી રીતે કમાવો. તો આપણે ગુજરાતની અંદર મેક્સિમમ ટ્રેડર બનાવવાના છે, તો બધા જ લોકો સાથે વિડીયો પણ જરૂર શેર કરજો. તો ચલો મિત્રો, હું તમને લઈને જાઉં મારી લેપટોપની સ્ક્રીન ઉપર ને બધી સ્ટ્રેટેજી વિશે કમ્પ્લીટ ડિટેલ્સ તમને સમજાવી દઉં. તો જો મિત્રો, આ જે સ્ટ્રેટેજી છે એ સ્પેશિયલ છે ટ્રેન્ડિંગ માર્કેટ માટે. એટલે ટ્રેન્ડિંગ માર્કેટ એટલે શું? તો આપણે જો એક ઓપ્શન બાયર હોય ને એને આ રીતના મોમેન્ટમ કેપ્ચર કરવા પડે અને જો આ રીતના મોમેન્ટમને તમે કેપ્ચર કરતા શીખી ગયા ને તો 100% તમે સ્ટોક માર્કેટથી સારો પ્રોફિટ કમાઈ શકશો. હવે તમને બીજી એક સિક્રેટ વાત કહું કે જો આ સ્ટ્રેટેજી તમે આખા વર્ષમાં 3 વાર પણ એપ્લાય કરી દીધી ને તો પણ તમે અહીંયાથી આખા વર્ષનો પ્રોફિટ કમાઈ શકશો. એ કઈ રીતે? તો જો સ્ટોક માર્કેટની અંદર આજથી નહીં, પાછલા ઘણા બધા વર્ષોથી આખા વર્ષની અંદર 5 એવા મેજર ઇવેન્ટ આવે છે જ્યાં માર્કેટ 1,000 થી 2,000 પોઈન્ટ પ્લસ જાય છે અથવા તો 2,000 પોઈન્ટ ડાઉન જાય છે. આવા ઇવેન્ટ તમે પણ પર્સનલી એક્સપિરિયન્સ કર્યા હશે. જેમ કે વાત કરીએ કોવિડની, અત્યારે ઇલેક્શન આવવાનું છે, ઇલેક્શનનું રિઝલ્ટ આવવાનું છે, ગમે ત્યારે બજેટ આવે, ગમે ત્યારે વોર થાય. તો આ બધી જે સિચ્યુએશન છે ને એ માર્કેટને સારી રીતે ઇફેક્ટ કરે છે. જો પોઝિટિવ ન્યૂઝ હોય તો માર્કેટ ઉપર જશે અને નેગેટિવ ન્યૂઝ હોય તો માર્કેટ નીચે જશે. સેમ એવી જ રીતે ચલો આપણે લાઈવ એક્ઝામ્પલ જોઈએ કે હમણાં ઇલેક્શનનું રિઝલ્ટ છે 4 જૂને. હવે 4 જૂન પછી પણ આ વિડીયો જોવો છો તો પણ તમારા કામનો છે, પણ આપણે આ એક એક્ઝામ્પલ લઈએ. પછી બજેટ પણ આવશે અને આગળ જઈને બીજા પણ નાના મોટા ઇવેન્ટ આવવાના છે.
તો એનો ફાયદો કેવી રીતે ઉઠાવશો? તો તમારામાંથી ઘણા બધા હોશિયાર લોકો છે ને એ શું કહેશે કે તુષારભાઈ મને ખબર જ છે, જેમ કે નિફ્ટી અત્યારે 22,550 ઉપર છે, તો મને ખબર છે કે અત્યારે આપણા બીજેપીની ગવર્મેન્ટ આવી ગઈ તો આ ઉપર 24,000 થી 25,000 જશે, ને જો બીજેપીની ગવર્મેન્ટ સારા મતથી ન આવી, સારા વોટથી ન આવી, તો અહીંયાથી નીચે જઈને 22,500ની બદલે 20,000 માર્કેટ થઈ જશે. તો હું એક કામ કરું કે અહીંયાથી કોલ એક દૂરનો બાય કરી લઉં ને દૂરનો એક પુટ બાય કરી લઉં, મને તો 100% પ્રોફિટ થશે. તો જો મારા ભાઈ આ રીતનો વેમ તમારા મગજમાં હોય તો કાઢી નાખજો. જો આ રીતે આ સ્ટ્રેટેજીને ખોટી રીતે યુઝ કરશો ને તો 100% અહીંયાથી પ્રોફિટ તો નહીં થાય પણ લોસ જ થશે. ને ત્યાં સુધી કહું, ચલો તમે આજે 22,500 માર્કેટ છે, તમે 24,000નો કોલ પણ બાય કરી લીધો અને 4 તારીખે માર્કેટ 24,000 ને 25,000 પણ ગયું ને તો પણ તમને લોસ થશે. એની પાછળનું કારણ શું છે હું તમને આગળ કહીશ. અને એના સિવાય કે હું તમને સ્ટ્રેટેજી આપીશ ને તો ફોર એક્ઝામ્પલ સ્ટ્રેટેજી તમે આ ટાઈમે અપ્લાય કરીને અહીંયાથી માર્કેટ ઉપર ગયું તો પણ તમે પ્રોફિટ કરશો ને ત્યાંથી માર્કેટ નીચે ગયું તો પણ પ્રોફિટ કરશો. હવે આ બંનેમાં ડિફરન્સ શું છે એ આપણે લાઈવ સ્ટ્રેટેજીની અંદર શીખીશું. કારણ કે તમે પણ એમ વિચારો છો ઉપર જાય તો પણ પ્રોફિટ, નીચે જાય તો પણ પ્રોફિટ, પણ હું તો તમને એમ કહું છું કે તમે સ્ટ્રેટેજી યુઝ કરશો તો નુકસાન જશે, પણ હું તમને સેમ જ વસ્તુ કહું છું કે માર્કેટ ઉપર જશે તો પણ પ્રોફિટ કરો ને નીચે જશે તો પણ. થોડું કન્ફ્યુઝન લાગે છે ને, ચલો બધા કન્ફ્યુઝન ક્લિયર કરીએ. તો ચલો મિત્રો, મારી સ્ટ્રેટેજી શેર કર્યા પહેલા તમારી જે સ્ટ્રેટેજી મગજમાં છે ને એને કાઢવી જરૂરી છે. તો આપણે એને લાઈવ અહીંયા એપ્લાય કરીએ. તો અહીંયાથી તમે જોઈ શકો છો, આ મેં અહીંયાથી જોઈ શકો છો, અહીંયાથી નિફ્ટી સિલેક્ટ કર્યું છે અને અહીંયાથી એડ ન્યૂ હું કરીશ. આ સેમ વસ્તુ તમે પણ ધનમાં કરી શકો છો, મોબાઈલથી પણ કરી શકો છો ને પીસીથી. તો અહીંયા જો માર્કેટ કેટલાય ચાલે છે 22,500, તો આપણે 1,000 દૂરના કોલને પુટ બાય કરીએ જે તમારા મગજમાં ચાલે છે. તો એ નુકસાન થશે કે કેમ થશે તો એ જોઈ લઈએ. તો 22,500 ચાલે છે તો 21,500નો આપણે પુટ એડ કરશું જે તમારા મગજમાં ચાલે છે. સોરી, સેલ નહીં, આપણે અહીંયા બાય કરવાનું છે. બાય એડ કરી દેશું ને અહીંયાથી 23,500નો આપણે કોલ બાય કરી લેશું. જો આપણે અહીંયા બંને બાય કરી લઈએ. ચલો બાય થઈ ગયું ને અહીંયાથી એક્સપાયરી આપણે 6 જૂનની સિલેક્ટ કરીશું કારણ કે 4 જૂને રિઝલ્ટ છે. તો અહીંયા તમે શું વિચાર્યું એ પ્રમાણે 21,500 એટલે 1,000 દૂરનો આપણે પીઈ બાય કર્યો અને 23,500 એટલે આજથી લઈને 1,000 દૂરનો સીઈ બાય કર્યો. તમે વિચારો છો કે ઇલેક્શનનું રિઝલ્ટ આવે ને અને 21,500 માર્કેટ જશે તો પણ મને પ્રોફિટ થશે ને 23,500 માર્કેટ જશે તો પણ મને પ્રોફિટ થશે. અને અહીંયા તમે એક્સપાયરી પણ સાચી સિલેક્ટ કરી, પણ અહીંયા તમે ભૂલ શું કરો છો? માર્કેટ છે 22,500. હવે જો અહીંયા 23,500 આપણે ટાર્ગેટ છે ને જો, અને એ દિવસે 23,500 માર્કેટ જશે ને તો તમને અહીંયા પ્રોફિટ નહીં લોસ થશે. લોસ કેટલો થશે? 100%. અહીંયા તમે ઉપર જોઈ શકો છો 5,692 અને તમારું ટોટલ ઇન્વેસ્ટમેન્ટ છે 5,692. થઈ ગયા પૈસા 0. તમે હવે વિચારો કે ના ભાઈ માર્કેટ નીચે આવશે તો પ્રોફિટ થશે. કેટલું છે? 21,500 અને લોસ જો 5,192. થઈ ગયા પૈસા 0. તો આ જ વસ્તુ સેમ થાય છે. તમે સ્ટ્રેટેજીને સમજ્યા વગર એપ્લાય કરી દો ને પોતાના મનથી તો આ રીતનું તમને લોસ થાય છે. હવે તુષારભાઈ તમે મને એમ કહો કે ચલો આ તો અમારી સ્ટ્રેટેજી ખોટી હતી, તમે તો સાચી સ્ટ્રેટેજી આપો કે કઈ રીતે આવી મોટી ઇવેન્ટ આવે ત્યારે અમે પહેલેથી જ પ્લાનિંગ કરીએ કે માર્કેટ ઉપર જાય કે નીચે જાય, અમને તો પ્રોફિટ જ થવો પડે. તો મારા ભાઈ એની માટે તમારે એક લોંગ સ્ટ્રેડલ બનાવવો પડે. હવે આ શું છે હું તમને લાઈવ બતાવું. તો આપણે નિફ્ટી સિલેક્ટ કરશું અને અહીંયાથી એડ ન્યૂ કરવાનું. તમારા કોલને પુટ જ બાય કરવાનો, પણ આમાં એક ચેન્જીસ છે. જેમ કે એડ ન્યૂ કરો. અત્યારે માર્કેટ કયું ચાલે છે? 22,500. તો 22,500નો તમારે પુટ બાય કરવાનો અને 22,500નો કોલ બાય કરવાનો. ભાગતા નહીં, વિડીયો પૂરો જોજો કારણ કે અહીંયાથી હજી વસ્તુ જોવાની છે. એની સાથે સાથે એક્સપાયરી આપણે 6 જૂનની જ લેશું. જોઈ લેશું 22,500 પુટ ને કોલ. અને અહીંયા તમે તમારું ટોટલ ઇન્વેસ્ટમેન્ટ જોઈ શકો છો કે એક લોટ તમે બાય કરો ને તો 20,000ની આસપાસ તમારું ઇન્વેસ્ટમેન્ટ હશે. હવે આપણે શું વિચારતા હતા, કાં તો માર્કેટ જશે 21,500 કાં તો જશે 23,500. હવે એ કેસમાં આમાં પ્રોફિટ થશે કે લોસ એ આપણે જોઈએ. તો સૌથી પહેલાં 23,500 જો માર્કેટ જાય તો એવામાં આપણને પ્રોફિટ થશે અહીંયાથી 3,000 રૂપિયાનો. પણ હવે આપણે શું વાત કરી હતી કે અહીંયાથી 2,000 પોઈન્ટ પણ માર્કેટ જઈ શકે છે અને 3,000 પણ તમે નીચે જો અહીંયા પર્સન્ટેજમાં જોશો તો તમને ખબર પડશે. અને ઇન કેસ ચલો માર્કેટ 24,000 ગયું, 24,500 ગયું તો અહીંયાથી તમારા પૈસા ડબલ થઈ જશે. આ સ્ટ્રેટેજીની મદદથી તમે જે પણ પૈસા ઇન્વેસ્ટ કરશો એ ડબલ થઈ જશે. અને એવું નથી કે અપસાઇડ જો ડાઉન જાય ને અહીંયા જો 20,500 જાય
તો પણ તમારા પૈસા ડબલ થઈ જશે. તો આને કહેવામાં આવે છે લોંગ સ્ટ્રેડલ. ને આના મદદથી જો તમારે શું કરવાનું, એટ ધ મની, હું નથી કહેતો કે અત્યારે 22,500 ને ખાલી ઇલેક્શન માટે ગમે ત્યારે તમને એવું લાગે ને કે માર્કેટ અહીંયાથી કાં તો ઉપર જાય કાં તો નીચે જાય. જો આપણે અહીંયા છીએ સેન્ટરમાં, હવે અહીંયાથી માર્કેટ ચાહે જેટલું ઉપર જાય એટલું આપણને અહીંયાથી પ્રોફિટ થશે, અહીંયાથી માર્કેટ જેટલું નીચે આવે એટલું આપણને અહીંયાથી પ્રોફિટ થશે. તમે અહીંયા પ્રોફિટ ને લોસનું પૂરું કેલ્ક્યુલેશન જોઈ શકો છો કે તમારા અહીંયાથી પૈસા ડબલ પણ થઈ શકે છે. હવે જેટલું તમારું ઇન્વેસ્ટમેન્ટ હશે, ફોર એક્ઝામ્પલ તમે એક લોટમાં કરો તો 20,000 રૂપિયા. એની સાથે સાથે બીજી વસ્તુ તમને ક્લિયર કરી દઉં, આ સ્ટ્રેટેજીની સૌથી બેસ્ટ વસ્તુ શું છે કે અહીંયાથી તમારો મેક્સિમમ લોસ ફિક્સ છે કે તમે જેટલા રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કર્યા મેક્સિમમ એટલું લોસ, પણ પ્રોફિટ અહીંયા અનલિમિટેડ છે. તમને અહીંયાથી 1/10 ગણા પણ મળી જાય. જેમ કે આપણે પાછલા વિડીયોમાં આપણે દીક્ષિતભાઈ સાથે ચર્ચા કરી હતી કે જો માર્કેટ અહીંયાથી 3-4 હજાર પોઈન્ટ પણ મૂવ કરી જાય ને તો એવામાં તમારા જો જે 20,000 છે ને એ 1 લાખ રૂપિયા પણ બની શકે છે. અને એવામાં જોવા જઈએ કે તમારા અગેન્સ્ટમાં માર્કેટ કામ કરશે ને આ સ્ટ્રેટેજી તમારી હશે. હવે તમને લોસ ક્યારે થાય, તો લોસ ત્યારે થાય જ્યારે માર્કેટ આની અંદર અત્યારે જે હાલે છે ને 1,000 પોઈન્ટમાં જ રહે. હવે તમારું એવું માનવું છે કે હા યાર કદાચ એવું પણ બને, પણ એની માટે આપણે એક સેફ સાઇડ લીધી છે. 4 જૂને આનો રિઝલ્ટ છે તો આપણે 6 જૂનની એક્સપાયરી લીધી છે. ઘણીવાર એવું થાય, રિસન્ટ બજેટમાં તમને ખબર હશે કે બજેટના દિવસે માર્કેટ એકદમ સ્ટેબલ હતું પણ બીજા જ દિવસે 1,000 પોઈન્ટનો મૂવ હતો. તો જો એવું પણ થાય ને તો 2 દિવસનું આપણે બેકઅપ લઈને ચાલીએ છીએ. એટલા જ માટે ભાઈ હું તમને જે સ્ટ્રેટેજી આપું છું એમાં લોસ વિશે પણ કહું છું, પ્રોફિટ વિશે પણ કહું છું, પણ મારી મેક્સિમમ એક જ ટ્રાય હોય છે કે તમે એક સાચા રસ્તા ઉપર જાઓ. તમે પ્લાનિંગ કરો છો માર્કેટ ઉપર જાય તો તમારી સ્ટ્રેટેજી પણ સાચી હોવી જોઈએ. અને 100% જો મારા ભાઈ આ સ્ટ્રેટેજીનો આ ઇલેક્શનમાં યુઝ કર્યો, આવનારા બજેટમાં યુઝ કર્યો કે ગમે ત્યારે માર્કેટની સિચ્યુએશન બહુ જ વધારે પોઝિટિવ અથવા તો બહુ જ વધારે તમને નેગેટિવ દેખાય ને ત્યારે આ સ્ટ્રેટેજીનો યુઝ કરજો. 100% તમે અહીંયાથી પ્રોફિટેબલ સાબિત થશો. તો મને આશા છે કે આજની આ સ્ટ્રેટેજી તમને જરૂર ગમી હશે. આના વિશે કાંઈ પણ મગજમાં સવાલ હોય તો કોમેન્ટ કરજો, એનો રિપ્લાય હું તમને જરૂર આપીશ. એની સાથે સાથે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ફ્રેન્ડ સાથે શેર કરો, અને આવા જ નવા વિડીયો જોવા માટે તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો.